Hello everyone, good morning. Hope you all are fine. I am Kalyani Trivedi, continuing the lecture of TY Become Sem 5, that is of English subject. We are at the last unit of our textbook and the semester that is based on learning skills. Three questions. The story is written by Leo Tolstoy. Raja. The story is about a king and he wants the answer of three questions. ત્રણ સવાલોના જવાબ મેળવવા માટે રાજા આતુર છે. એમને આ ત્રણ સવાલોના જવાબ જોઈએ છીએ. કોઈ પણ કાર્ય કરવા માટેનો સાચો સમય, જરૂરિયાત, કયા લોકો છે જે જીવનમાં જરૂરી છે અને કયું કાર્ય સૌથી મહત્વનું છે જીવનમાં કરવા માટે. ઘણા બધા વિદ્વાનો હોનહાર લોકોને બોલાવ્યા, પરંતુ કોઈએ સાચો જવાબ ના આપ્યો. બધાના જવાબ અલગ અલગ હતા અને એકઈથી રાજા પ્રસન્ન ના થયા કે સંતુષ્ટ ના થયા, એટલે કોઈને પણ ઇનામ આપ્યું નહીં. બાકી એમને રાખ્યું હતું કે મહાપુરસ્કાર આપવામાં આવશે. જેમણે આ ત્રણેય સવાલોનો સાચો જવાબ આપશે એમને મહાપુરસ્કાર આપવામાં આવશે, પણ એવું કશું થયું નહીં. એન્ડ દેન હી કમ્સ ટુ નો, ત્યાં એક વિદ્વાન સાધુ એક રહે છે જંગલમાં, તો એ ત્યાં જઈને એમની પાસેથી આન્સર લઈ આવશે. તો એ ત્યાં ગયા, પણ ત્યાં સામાન્ય લોકો જ આવતા હતા. સો ધ કિંગ પુટ ઓન સિમ્પલ ક્લોથ્સ, એટલે એમણે સાદા કપડાં પહેરીને રાજાના વેશમાંથી સાદા સિમ્પલ સામાન્ય માણસ જેવો દેખાવ કરીને એ આવ્યા. બિફોર રીચિંગ ધ hermit's cell, dismounted from his horse and leaving his bodyguard behind went on alone. બોડીગાર્ડ અને ઘોડાને ત્યાં રાખી દીધો અને કીધું કે હું ચાલીને જઈશ. When the king approached, the hermit was digging. કાલે આપણે વાત થઈ. જ્યારે રાજા પહોંચ્યા ત્યારે સાધુ જે સંત હતા એ ખોદકામ કરતા હતા, કે એમને વાવણી કરવી હશે, ઉગાડવું હશે એમને એક અનાજ, તો એના માટે ખોદતા હતા. રાજા ત્યાં ગયા અને નમસ્કાર કરીને કીધું કે હું અહીંયા તમારી પાસે આવ્યો છું સંત, મારા તમારી પાસેથી ત્રણ સવાલોના જવાબ જોઈએ છે. અને તેમને ત્રણ સવાલ કીધા. સાધુએ સાંભળ્યા પણ એમને જવાબ ના આપ્યા. The hermit listened to the king but answered nothing. એમણે કંઈ જવાબ ના આપ્યો. He just spat on his hand and recommenced digging. પાછું એમણે ખોદકામ ચાલુ રાખ્યું. આજે કીધું કે તમે થાકી ગયા હશો, લાવો થોડી વાર હું કામ કરું. Thanks, said the hermit. સંતે કીધું આભાર તમારો, અલ્યો તમે કરો. Giving the spade to the king, અને રાજાને કુહાડી આપીને કીધું તમે ખોદો થોડું. He sat down on the ground, અને પોતે થાકીને જમીન પર બેસી ગયા. જ્યારે ખોદકામ કરતા ત્યારે ફરીથી રાજાએ ક્વેશ્ચન રિપીટ કર્યા, કદાચ જવાબ આપી દે. The hermit again gave no answer. સંતે એક પણ જવાબ આપ્યો નહીં. અને સંતે કીધું કે લાવ મને ફરીથી તું રેસ્ટ કર. નાવ રેસ્ટ અવાઇલ, હવે તમે રેસ્ટ કરો, તમે આરામ કરો, હું થોડુંક કામ કરી લઉં. બટ ધ કિંગ ડીડ નોટ ગીવ હિમ ધ સ્પેડ, પણ તેમણે કુહાડી આપી નહીં. એન્ડ કન્ટિન્યુ ટુ ડિગ, અને એમણે ખોદવાનું ચાલુ રાખ્યું. 1 hour passed. 1 કલાક જઈથી ઓલો ઇન્જર્ડ માણસ આવ્યો કે જેને પેટમાંથી લોહી નીકળતું હતું, ઘા વાગેલો હતો, અને એની સેવા કિંગે કરી. ધ કિંગ એન્ડ hermit
અનફાસ્ટન ધ મેન્સ ક્લોથિંગ. ફટાફટ એમણે જોયું તો ઘા હતો અંદર. There was a large wound in his stomach. સ્ટમકમાં પેટમાં મોટો ઘા હતો. કોઈ ચાકુ છરી મેં કીધું કાલે એમ તરવાર જેવું મોટો મારે હથિયાર મારી દીધું હશે. The king washed it as best he could and bandaged it with his handkerchief and with the towel the hermit had. જે રૂમાલ જે ટોવેલ જેનાથી હતા એનાથી સાફ કરીને લોહી બંધ કરવાની કોશિશ કરી, પરંતુ બટ ધ બ્લડ વુડ નોટ સ્ટોપ ફ્લોઈંગ, પરંતુ લોહી સતત વહેતું હતું. એન્ડ ધ કિંગ અગેન એન્ડ અગેન રિમૂવ ધ બેન્ડેજ, શોક્ડ વિથ અ વોર્મ બ્લડ એન્ડ વોશ્ડ એન્ડ રીબેન્ડેજ ધ વૂન્ડ. ફરીથી ધોઈને લોહી વાળું હોય થઈ જાય તો વળી પાણીમાં ધોઈને વળી પાછું લગાવતા, પરંતુ લોહી બંધ નહોતું થતું. મેન revived and asked for something to drink. પાણી માંગ્યું તો રાજા જઈને પાણી લઈ આવ્યો. The king brought fresh water and gave it to him અને પાણી પીવડાવ્યું. Meanwhile the sun had set. સાંજ ઢળી ગઈ હતી and it had become cool. ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું. So the king with the hermit's help carried the wounded man into the hut and laid him on the bed. શું કહે છે? રાજાએ સંતની મદદ સાથે એ માણસને, ઘાયલ માણસને ઝૂંપડીમાં ત્યાં પથારી પર સુવડાવ્યો. Lying on the bed, the man closed his eyes and was quiet. જેવો ત્યાં પથારી સુધી પહોંચ્યો ત્યાં એ શાંત થઈ ગયો હતો અને સૂઈ ગયો એ ઘાયલ માણસ. But the king was so tired with the work he had done that he crouched down on the threshold and also fell asleep. એ પણ ત્યાં ઢળી પડી. એટલા થાક્યા હતા કામ કરીને, એટલું હાલીને આવ્યા હતા, એટલું ત્યાં કામ કર્યું અને આ માણસની સેવા કરી, એમાં એટલા થાક્યા હતા કે ખુદ પણ ત્યાં ઢળી પડ્યા અને નીંદર આવી ગઈ અને સૂઈ ગયા. So soundly that he slept all through the short summer night. આખી રાત ત્યાં નીંદર આવી ગઈ એમને. When he awoke in the morning, જ્યારે સવારે ઉઠ્યા, it was long before he could remember where he was. એ ભૂલી ગયા હતા કે ક્યાં હતા. Or who was a strange bearded man lying on the bed and gazing intently at him with shining eyes. શું કહે છે કે કોણ એ માણસ હતો, એ ક્યાં પૂછી ગયા હતા. યાર માણસ કોણ હતો કે જે એમની સામે જોયો હતો? Forgive me, said the bearded man in a weak voice. માફ કરો મને. When he saw that the king was awakened and was looking at him. જ્યારે એમને ખબર પડી કે રાજા ઉઠી ગયા છે અને એમની સામે જોવે છે. I don't know you and have nothing to forgive you for, said the king. હું તમને જાણતો પણ નથી, તમે મારી માફી શેની માગો છો? મારે કંઈ માફ કરવા લાયક તો છે નહીં. You don't know me but I know you. તમે મને નથી ઓળખતા રાજા, પણ હું તમને ઓળખું છું. I am that enemy of yours who swore to revenge himself on you. હું એવો માણસ છું, મારો દુશ્મન કહી શકાય, કેમ કે હું તમારા પર બદલો લેવા આવ્યો હતો. Because you executed his brother and seized his property. એના ભાઈને સજા આપી અને એની પ્રોપર્ટી છીનવી લીધી હતી. I knew you had gone alone to see the hermit. અને મને ખબર હતી કે તમે એકલા સંત પાસે આવો છો. And I resolved to kill you on your way back. અને તમારા રસ્તામાં મારે તમને મારી નાખવા હતા. But the day passed and you did not return. એક દિવસ જતો રહ્યો અને તમે રિટર્ન ના થયા. So I came out from my empress to find you and I came upon your bodyguard and they recognized me and wounded me. તું કહે છે? અને પછી હું તપાસ કરવા ગયો અને પછી ખ્યાલ આવ્યો. તમે એક દિવસ વળી પરત ફર્યા નહીં એટલે હું ગયો. તમારા બોડીગાર્ડ એ મને ઓળખી લીધો અને એ લોકોએ મને ઘાયલ કર્યો. I escaped from them but shouldn't have bled to death had you not dressed my wound. ત્યાંથી તો હું ભાગી છૂટ્યો, પરંતુ જો તમે આ રીતે મારી સેવા ચાકરી ન કરી હોત તો હું મૃત્યુ પામ્યો હોત. I wished to kill you and you have saved my life. હું તો તમને મારવા આવ્યો હતો, થયું તો ઊંધું, તમે મારી શું કહે છે, તમે મારો જીવ બચાવ્યો. You saved my life. Now if I live and if you wish it, I will serve you as your most faithful slave. જો અત્યારે હું જીવતો છું
અને તમે જો ઈચ્છો તો હું જીવનભર તમારી સેવા કરીશ, તમારો સેવક બનીને રહીશ. એન્ડ વિલ બીટ માય સન્સ ટુ ધ સેમ, અને મારા પુત્રોને પણ એવી જ હું એવું જ એ લોકોને જ્ઞાન આપીશ કે એ મારી આજ્ઞાનું પાલન કરે ને એ પણ એમ જ તમારી સેવા ચાકરી કરે, તમારા સેવક બનીને રહે અને તમારી હર હંમેશ તમારી સાથે રહે અને તમારી રક્ષા કરે. The king was very glad to have made peace with his enemy so easily and to have gained him for a friend. And he not only forgave him but said he would send his servant and his own physician to attend and promised to restore his property. શું કહે છે? રાજા તો ખુશ થઈ ગયા અને એને જે દુશ્મન બનીને આવ્યો તો એ માણસ સાથે તો સારી રીતે એને સુમેળ સાથે લીધો કે એને શાંતિથી એની સાથે વાત કરવા માંડે. એણે એવું લીધું પણ નહીં કે આ તો દુશ્મન છે, આની સાથે હજી ખરાબ થવું જોઈએ, પણ નહીં, એને એની સજા મળી ગઈ હતી. એટલે કે રાજાએ કીધું હા કાંઈ વાંધો નહીં. હી નોટ ઓનલી ફોરગેવ હિમ, એને માફ તો કર્યો પણ એની સાથે સાથે શું કર્યું કે નોકરો સાથે કે ભાઈ એના ડૉક્ટરને પણ બોલાવ્યા કે એની જે ઘા છે એ મટી જાય અને બીજું કે એમની પ્રોપર્ટી પણ પાછી મળી જાય, એનું પણ એને સંપત્તિ જે છીનવી લીધી હતી એ પણ એને પાછી મળી ગઈ. ડૉક્ટરો દ્વારા એની સારવાર પણ થઈ ગઈ અને એને પાછી રાજ દરબારમાં રાજાની સેવા કરવાનો મોકો પણ મળી ગયો. Having taken leave of the wounded man, the king went out in the porch and looked around for the hermit. વાત કરી અને રાજા બહાર નીકળ્યા ઝૂંપડીમાંથી અને સંત સાધુને ગોતવા માટે નીકળ્યા કે ભાઈ ક્યાં છે હવે. બિફોર ગોઈંગ અવે હી વિસ્ડ વન્સ મોર ટુ બેગ એન્ડ આન્સર ટુ ધ ક્વેશ્ચન્સ હી હેડ પુટ. શું કહે છે? જતા પહેલાં એમ થયું કે હજી એકવાર પૂછી લઉં તો મને મારા 3 સવાલોનો જવાબ મળી જાય. The hermit was outside on his knees sowing seeds in the beds that had been dug the day before. શું કહે છે? રાજા ત્યાં બહાર જ હતા અને એમણે જે ખોદકામ કર્યું હતું ત્યાં એમને વાવણી કરતા હતા. મેં કીધું એમ અનાજના બી વાવતા હતા જે કાલે જ્યાં ખોદ્યું હતું. The king approached him and said, રાજા ત્યાં પહોંચ્યા અને એમણે કીધું, For the last time I pray you to answer my questions, wise man. છેલ્લી વખત હું તમને મારા 3 સવાલોના જવાબ આપવા માટે કહું છું, હે વિદ્વાન માણસ. You have already been answered, said the hermit. અને તમારો જવાબ તો મળી ગયો. Still crouching on his thin legs and looking up at the king who stood before him. શું કહે છે? મને તમારા જવાબ મળી ગયા. રાજા સામે જોઈને કે રાજા પણ આશ્ચર્યચકિત થઈ ગયા કે એમ કેમ મને જવાબ મળી ગયા. How answered? What do you mean? asked the king. કયા જવાબ? કેવા જવાબ? તમે કેવા શું માગો છો? રાજાએ પૂછ્યું. Do you not see? replied the hermit. તે જોયું નહીં? If you had not pitied my weakness yesterday and had not dug those beds for me, but had gone your way, the men would have attacked you. શું કહે છે? જો તે મને ખબર ના પડી, તે જોયું નહીં, છો તે મારા પર દયા ન ખાઈને મારું જે નબળું શરીર છે એ જોઈને જો તે મારું ખોદકામનું કામ ન કર્યું હોત અને જો અહીંથી તું જતો રહ્યો હોત તો આ માણસ તારા પર અટેક કરીને તને મારી નાખ્યો હોત. એન્ડ યુ વુડ હેવ રિપેન્ટેડ ઓફ નોટ હેવિંગ સ્ટેડ વિથ મી. અને તને અફસોસ થાત કે કાશ હું ત્યાં રોકાઈ ગયો હોત. સો ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટાઈમ વોઝ વેન યુ વેર ડિગિંગ ઇન ધ બેડ્સ. સારો સમય એ હતો કે જ્યારે તું અહીંયા ખોદકામ કરતો હતો. એન્ડ આઈ વોઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેન. તારા માટે મહત્વનો માણસ. એન્ડ ટુ ડુ મી ગુડ વોઝ યોર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બિઝનેસ. મારી સાથે સારું કર્યું તો તારાથી તે પણ સારું થયું. તો એ સારું કાર્ય એ હતું કે કોઈ માટે સારું કામ કરો. Afterwards, when the men ran to us, the most important time was when you were attending to him. સારું કાર્ય સાચો સમય તું માગતો હતો કે જ્યારે ઘવાયેલો માણસ અહીંયા આવ્યો, જો તે સેવાચકી ન કરી હોત તો એ મરી ગયો હોત, તો એનો સમય સાચવ્યો એક. For if you had not bound up his wounds, he would have died without having made peace with you. તો એ મરી ગયો હોત, મૃત્યુ પામ્યો હોત, જો તે એની સેવા ચાકરી કરીને એનો ઘામાંથી લોહી વહેવાનું બંધ ન કર્યું હોત, પાટાપીંડી ના કરી હોત,
તો એ મરી ગયો હોત અને એનું જે છે જે અત્યારે તું એને યારે શાંતિથી વાત કરી શકે છે એ જીવતો ના હોત. So he was the most important man and what you did for him was most important business. અને તે જે એની સાથે કર્યું એક સારું કાર્ય હતું. Remember then, there is only one time that is important. Now. અત્યારે એ મહત્વનું છે. એક જ સમય મહત્વનું છે જે છે અત્યારે જે કરો છો, જે સમય મળે છે, જે કામ મળે છે કરી લ્યો. It is the most important time because it is only time when we have any power. જે કરવું હોય એ જે ધારો એ કરી શકો છો તો અત્યારે જ કરો. કાલ માટે આવતીકાલ એના પર ના છોડો. The most necessary man in the with whom you are. જે લોકો તમારી સાથે છે એ જ મહત્વના લોકો છે. For no man knows whether he will ever dealings with anyone else. ખબર નથી ક્યારે કોણ માણસ શું મળશે એ ખબર નથી. And the most important affair is to do him good. સૌથી સારું કાર્ય કે બધા સાથે સારું કરો, હેલ્પ કરો, જરૂર છે ત્યાં મદદ કરો, સારા કાર્યો કરો. Because for that purpose alone was man sent into his life. એના માટે જ ભગવાન અહીંયા આપણને મોકલેલા છે, સારું કામ કરવા માટે. કોઈ હેતુથી મોકલેલા છે, હેતુને ઓળખો અને એ કરો. જે કામ કરો છો અત્યારે જે કરો છો એ જ સારું કામ છે, સાચું કામ છે. લોકો મારી આસપાસ છે એ જ મહત્વના છે અને બધા સાથે સારું કરો, સારું કાર્ય કરો છો એ જ કાર્ય છે. એમાં કોઈ સારું કાર્ય ખરાબ કાર્ય હોતું નથી. જે કાર્ય મળે છે એ કરો. કેમ કે ભગવાને આપણને અહીંયા એક હેતુથી નીચે મોકલ્યા છે. તો આ રીતે રાજાના ત્રણેય ક્વેશ્ચન્સના આન્સર આ રીતે મળી ગયા. જો એ ન રોકાણા હોત તો ઓલાએ મારી નાખ્યો હોત. તો એ કાર્ય જે એમને ખોટ્યું એ સારું કાર્ય હતું. પછી બીજું, માણસને ન બચાવ્યો હોત તો એ મરી ગયો હોત. તો એને બચાવ્યો તો એમને શું થયું? એને માફી માગી અને એણે એક સેવક મળ્યો. અને ત્રીજું શું કીધું કે હું અત્યારે સારો માણસ જો તું અહીંયા આવ્યો ન હોત, મેં જતો રહ્યો હોત તો એણે મારી નાખ્યો હોત. આવ્યો, રોકાઈ ગયો અને સાજો કર્યો. એટલે આ બધું ખરું એમાં એનું ત્રણેય સવાલોના જવાબ મળી ગયા. સારા માણસ, સારું કાર્ય, સાચો સમય કે એણે સેવા કરી, નહીંતર એ મૃત્યુ પામ્યો હોત. તો આ ત્રણેય ક્વેશ્ચન્સના આન્સર લર્નિંગ સ્કિલ કે એમને એમ થયું કે નહીં રાજા કોઈ દિવસ આ ખોદકામ કરે, પણ એમને કર્યું કે નહીં હું કરું, રાજાને મદદ કરું. એમ નબળા પડી ગયા છે, થાકી ગયા છે, તો એમને હું હેલ્પ કરું. કોઈ વ્યક્તિ એવો આવ્યો ઘવાયેલો તો હું એને મદદ કરું, એને સાજો કરું. તો એમની સાથે સારું થયું. જો કોઈનું સારું કરશો તો તમારી સાથે પણ સારું થશે. So it was the moral of the story. What does the king want to know? રાજાને 3 ક્વેશ્ચનના આન્સર જાણવા હતા. The king wants to know the answer of the 3 questions, that what is the important work, what are the important necessary people in the life, and what is the right time for doing any work. Why did the king wants this knowledge? Because he is thinking that if he knows these 3 answers, he will never fail, he will never be unsuccessful, he will successful. જો આ ત્રણેય સવાલોના જવાબ એને મળી જશે તો એ સફળ જ રહેશે, ક્યારેય નિષ્ફળતા નહીં મળે. Why is he dissatisfied with the answers that people gave him? Because they were not sufficient enough, or they are not giving that much authentic answer to that question. એ ક્વેશ્ચનના સાચા જવાબ નહોતા. કોક કે છે મેજિશિયન સારા, કોક કે છે કે યોદ્ધા સારા, કોક કે છે ભગવાનની પૂજા કરવી સારી, કોક કે છે કે યોદ્ધો બનવું સારું. ઓલ ધ પર્સન્સ, ઓલ ધ લર્ન્ડ મેન, વિદ્વાનોએ અલગ અલગ જવાબ આપ્યા, પણ એમાં કંઈ સંતુષ્ટ ના થયા. બિકોઝ ધ આન્સર વોઝ જસ્ટ અબાઉટ ધેર થિંકિંગ, ધેર નોલેજ, ઓનલી લિમિટેડ ટુ ધેર નોલેજ. એ લોકોના નોલેજ પ્રમાણે, એમના પ્રોફેશન્સ પ્રમાણે એ લોકો જવાબ આપતા હતા. કોઈક ડૉક્ટર કે, કોઈક યોદ્ધો કે, કોઈક જાદુગરને પૂછી લેવાય, જાદુગર છે એને બધી ખબર હોય.
So all the answers was giving by the learned men were limited to their thinking. They were just not sufficient for the right answers. Who does he turn for an answer? Now, what happened? That the king later went to the wise men. The hermit who was living in the wood went to him and wants to know the answer of his 3 questions. Why is the king willing to dig around for the learned man? Because he wants the answer of the 3 questions from hermit, and the hermit was tired and waked. So he thinks that it is not now good if the hermit will dig more. He is tired and weak, so for helping him and to know the answer from him, king started digging. Why does the king repeat his question to the learned man several times? King repeated the questions to hermit many a times because he wanted to know the answer from the hermit, because king was knowing that the hermit is very wise man, he is knowledgeable, he knows every answers of every questions. So he constantly repeated the question that once in a while, if hermit give the answers, then he will be happy. What happens to prevent the king from returning home? The wounded man came in. The digging also, and the wounded man came, and the stomach was bleeding. Someone has stabbed him in his stomach with the knife or the sword. તલવાર અથવા તો ચાકુ દ્વારા કોઈ એના પેટમાં ઘા કરી નાખ્યો હતો ઊંડો, એના લીધે બ્લીડિંગ, એના ઘામાંથી પેટમાંથી લોહી નીકળતું હતું. So the king bandaged him, and then he became so tired. Then he sleep over there, so he has to he stayed over there and not returned to his place. Why does the king forgive his enemy and restore his property? Because he asked for forgiveness, and he told that if he will get a chance, he is alive. If he is alive, then he will serve as a servant of a king. And he served કે રાજાનો સેવક બનીને આખી જિંદગી રહેશે, અને ફરી પોતાના પુત્રોને પણ એ જ જ્ઞાન આપશે, એમને પણ એ જ સૂચવશે કે રાજાના સેવક બની રાજાની સેવા કરો, કેમ કે રાજાએ એમનો જીવ બચાવ્યો. જે રાજાને મારવા આવેલો હતો, દુશ્મન હતો રાજાનો, એ ઘવાયેલો માણસ, ઇન્જર્ડ મેન, બટ ધ કિંગ સેવ્ડ હિઝ લાઈફ. સો king was impressed that he confessed all the things what he had done, what he has came for, and he begged king and asked for forgiveness that he was his enemy, but king saved his life. So king take it lightly and forgive him and ask him that my servant will give your property. How does the learned man explain the incident of wounded man? કઈ રીતે હમણાં જ આપણે જોયું, એક્સપ્લેન કર્યું કે વાઉન્ડન મેન ના આવ્યો હોત, જો તેની સેવા ચાકરી ન કરી હોત, તો અહીંયા ન રોકાયા હોત, then he would definitely kill you, because he was there waiting, because he was knowing the injured man, the bearded man was knowing that the king is in the wood, jungle, forest, and he came to meet a hermit. So he was waiting that if king
will come from here, pass from here, I will kill him. But thing happened that the king helped the hermit for digging, and he waited, and then the wounded man came and he helped, and then he cured him. તો એ કાર્ય એણે સારું કર્યું કે જે માણસ એને મારવા આવ્યો હતો એમની એણે સેવા ચકરી કરીને જીવ બચાવ્યો, તો રાજાની પણ જીવ બચી ગયો, બિકોઝ એને મારવા આવ્યો હતો, પરંતુ ઊંધું થયું કે એને એની સજા મળી ગઈ. વોટ લેસન ડઝ ધ કિંગ લર્ન ફ્રોમ હર્મિટ? કયું લેસન ભણ્યા કે વોટ યુ આર ડુઈંગ નાવ ઇઝ યોર વર્ક, ઇઝ ધ રાઇટ ટાઈમ. નાવ અત્યારે કરો એ સાચું કાર્ય અને સારું કાર્ય છે. આ સાચો સમય છે કે અત્યારે જે થયું, જે રાજા પાસે કિંગ હર્મિટ પાસે ગયા, સાધુ પાસે ગયા, અને સાધુ ખોદતા હતા તો એમને ખોદવા મદદ કરી, તો એ સારું કાર્ય થયું. રોકાઈ ગયા તો જીવ બચી ગયો. ઘાયલ માણસ આવ્યો, એની મદદ કરી, એમનો જીવ બચાવ્યો તો પણ એ પણ સારું કાર્ય થઈ ગયું. અને સારા લોકો તો કે સાધુ, એ સારા લોકોમાંથી કયા સારા લોકો છે જેની પાસે જે જરૂરી છે જીવનમાં? તો સંત જેવા લોકો કે વિદ્વાન માણસો જરૂરી છે આપણી જીવનમાં, કે જેનાથી આપણને જ્ઞાન મળે કે એમના પાસે ગયા તો પહેલાં તો એમનો જીવ બચી ગયો, અને કામ કરાવ્યું તો રહી ગયા તો દુશ્મનથી બચી ગયા. દુશ્મનને વાગ્યું આપ્યો, એને બચાવ્યો તો પોતે ત્યાં રોકાઈ ગયા, અને એનાથી એમને ત્રણેય સવાલોના જવાબ મળી ગયા કે જે અત્યારે કાર્ય કરો છો એ સાચો સમય છે. અત્યારે એ સાચો સમય છે. કોઈની મદદ કરવી એ સારું કાર્ય છે, અને વિદ્વાન લોકો સાથે રહેવું એ સારા લોકો સાથે રહેવું એ સારા લોકો છે. વિદ્વાન લોકો એ સારા લોકો, જેમની પાસેથી કંઈક જ્ઞાન મળે. તો આ ત્રણેય આન્સર્સ એમને મળી ગયા વગર આપીએ, અને એમણે આ શીખ્યું. જો એમણે ડિગિંગ ના કર્યું હોત તો એ મરી ગયા હોત, જતા રહ્યા હોત તો ઓલાએ મારી નાખ્યા હોત, પરંતુ એમને મદદ કરી, હેલ્પિંગ કર્યું. કોઈ માટે સારું કરવું એ સારું કાર્ય છે. કોઈને હેલ્પ કરવી એ સારું કાર્ય છે. કોઈ ઘાયલ માણસની મદદ કરવી અને પાછો એ એમની સેવા કરે તો એ સારા માણસો છે. સાચો સમય અત્યારે છે. So these three answers he got from the incident that happened over there, and he learned these things from the hermit. કે ભગવાને આપણને કોઈ હેતુ માટે મોકલેલા છે તો એ હેતુ પરિપૂર્ણ કરવાનો પ્રયાસ કરો. So this is all about last unit. Now we are completing the textbook. આપણે 5 યુનિટ પૂરા કર્યા. textbook now we will focus on the 3 grammar topics. So this is all about textbook and 5 units based on different skill, assertive skills, listening skill, teamwork skill, learning skills પર બેઝડ સ્ટોરી. અને સ્ટોરીમાંથી આપણને કંઈક શીખવા મળે રિલેટેડ ટુ સ્કિલને રિલેટેડ. તમારામાં જાણવાની ને કંઈક જાણવું હતું તો રાજા કેમ રોકાણા? લર્નિંગ સ્કિલ ઉપર બેઝ જોઈએ. તમારે કંઈક જાણવું છે, શીખવું છે, તો એના માટે મહેનત કરો. તો રાજાને આન્સર જોતા હતા તો એ ત્યાં ગયા, એમને ખોદકામ કરાવ્યું, એમનું કામ કર્યું, એમની સાથે હેલ્પ કરી, ત્યાં રોકાણા તો જવાબ મળ્યો. સો ઇફ યુ વોન્ટ ટુ લર્ન સમથિંગ, કંઈ શીખવું છે, નથી આવડતું, કંઈ વાંધો નહીં, અઘરું છે કંઈ વાંધો નહીં, પણ ઇફ યુ વોન્ટ ટુ લર્ન, મેક ઇફોર્ટ. એના માટે મહેનત કરો. મહેનત કરો તો એમ મળશે, ચોક્કસ મળશે, ચોક્કસ સફળતા મળશે. So it's all about today's lecture. We'll continue in the next lecture. So thank you for listening. Have a nice day.